बनासकांठा जिल्लामां हालमां कोरोना पोताना चरम सीमा उपर छे अने पोतानुं रौद्र रूप बतावी रह्यो छे। रोज हजारों केस सामे आवी रह्या छे, जेनी वच्चे बनासकांठा जिल्लामां कोरोना वायरसने मात आपवा माटे वेक्सिनेशननी कामगीरी हाथ धरवामां आवी हती, जेमां सौप्रथम 45થી વધારે વયના લોકોને આપવામાં આવી હતી। જ્યારે કે વેક્સિનેશનના બીજા રાઉન્ડમાં પણ રાજ્ય સરકારની સૂચના મુજબ વેક્સિનેશનની કામગીરી તેજ કરી દેવામાં આવી હતી અને આખા બનાસકાંઠા જિલ્લામાં કોરોના વિરોધી વેક્સિનેશનનું અભિયાન હાથ ધરાયું હતું। જો કે આ વેક્સિનને લઈ વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે બનાસકાંઠા જિલ્લામાં વેક્સિન બાબતે ખોટા આંકડા હોવાનો દાવો કર્યો છે। તેમણે જણાવ્યું હતું કે વાસ્તવિક આંકડા અને સરકાર દ્વારા જાહેર કરવામાં આવી રહેલા આંકડામાં મોટું અંતર છે। જિલ્લા કલેક્ટરે જાહેર કરેલ કલેક્ટરની વેબસાઇટ અને ઝીરો ગ્રાઉન્ડ ઉપર અલગ આંકડા છે। વધુમાં ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે 45 વર્ષથી ઉપરના 98% લોકોને વેક્સિન આપી હોય તેવો દાવો ખોટો છે અને તેમણે વેક્સિનના આંકડાને લઈ આક્ષેપ કરતા કહ્યું હતું કે વહીવટીતંત્ર દ્વારા ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈ તપાસ કરવામાં આવે। આ ઉપરાંત તેમણે બનાસકાંઠા જિલ્લાના તમામ લોકોને ઝડપી વેક્સિન આપવામાં આવે તેવી માંગ કરી છે। જિલ્લાની અંદર વેક્સિન માટેના જીયા ભાસ્કરની અંદર જે આંકડા અત્યારે બતાવ્યા અને વાંચવામાં આવ્યું કે બનાસકાંઠા જિલ્લાની અંદર 98% 45 ઉપરની ઉંમરનાને વેક્સિનનો ડોઝ પ્રથમ ડોઝ આપી દેવામાં આવેલો છે। ગ્રામ્ય વિસ્તારની અંદર તપાસ કરતાં આ આંકડા બતાવ્યા એના વચ્ચે અને ઝીરો ગ્રાઉન્ડ વચ્ચે ઘણો મોટો તફાવત છે। બનાસકાંઠા કલેક્ટરની વેબસાઇટ ઉપરથી કદાચ દિવ્યા ભાસ્કરે સમાચારની પ્રેસ નોટ બનાવી છે, પણ આ પ્રેસ નોટ એ બનાસકાંઠાના જે વહીવટીતંત્રને અને ખાસ કરીને હું વાવ ભાભરને સોય ગામની વાત કરું, મારા પોતાના ગામની વાત કરું તો મારા ગામની અંદર 3400ની વસ્તી છે અને 3400ની વસ્તીમાં 45થી ઉપરનાને જે કાંઈ રજીસ્ટ્રેશન કરેલું હતું 600નું કરેલું હતું, એને જે વેક્સિન આપવામાં આવી 50 જણને જ આપવામાં આવેલી છે। સેમ સિસ્ટમ આ દરેક ગામોની અંદર છે અને તાલુકા હેલ્થ ઓફિસરનો સંપર્ક કરતાં એમણે જે આંકડા આપ્યા અને ઝીરો ગ્રાઉન્ડ ઉપર લોકોને કે જે લોકલ જે સ્ટાફ હતો એનો સંપર્ક કર્યો તો એના વચ્ચે પણ મોટો તફાવત આવે છે। તો હું વહીવટીતંત્રને બનાસકાંઠા જિલ્લાના લોકો વતી વિનંતી કરું છું કે તમારા જે આંકડા છે એ કોઈ વહીવટી ભૂલના કારણે કદાચ આ બતાવ્યા છે અને તમારી ભૂલના કારણે બનાસકાંઠાના લોકો એ વેક્સિનથી વંચિત ના રહી જાય એ માટે કરીને જે કાંઈ તમારું ઝીરો ગ્રાઉન્ડ ઉપર કામ અને ઓનલાઈન જે આંકડા બતાવેલા એ બે વચ્ચે મોટો તફાવત છે અને તફાવતના કારણે મેં અગાઉ કીધું એ પ્રમાણે લોકો વેક્સિનના ભૂલના કારણે એ ભોગ ના બને એ વહીવટીતંત્રની ફરજ છે, જવાબદારી છે અને એના ભાગરૂપે હું આપ સૌને વિનંતી કરું છું કે બનાસકાંઠાની અંદર જે કાંઈ વાવ ભાભરને સોય ગામની અંદર કુલ વસ્તી જે ગામોની છે એ ગામોની અંદર દરેક ગામની અંદર જે વસ્તી છે એના 15%થી વધારે કોઈને વેક્સિન આપવામાં આવેલી નથી, એટલે જે કાંઈ આ વહીવટીતંત્ર કે દિવ્યા ભાસ્કરના સમાચાર છે એ ઝીરો ગ્રાઉન્ડથી અલગ જ છે એની આપ સૌને જાણ કરું છું અને બનાસકાંઠાના લોકોને પૂરેપૂરી વેક્સિન મળે એવી વિનંતી કરું છું।